આજે આપણે ચોકલેટ બનાવશું। ચોકલેટ મિલ્ક મેડની બહુ જ સરસ બને છે અને એકદમ ઓરિજિનલ કેડબરી ટેસ્ટની બને છે। ચોકલેટની અંદર વપરાતી આપણે સામગ્રીઓ જોઈ લઈએ। મિલ્ક મેડ છે 200 ml લેવાનું છે, આપણે 400 ml છે એનું અડધું કરી નાખશું 200 ml। ખાંડ છે 1/4 કપ ખાંડ લેવાની છે। કાજુ અને બદામના આ રીતે કટિંગ કરી લેવાનું છે, ચોપિંગ કરી લેવાનું છે આ રીતે ઝીણા। અને 50 ગ્રામ માખણ છે આપણે, અને અડધો કપ કોકો પાવડર છે। કોકો પાવડર બને તો કેડબરીનો લેવાનો, કારણ કે એકદમ ઓરિજિનલ કેડબરી સિલ્ક જેવી જો તમારે ચોકલેટ ખાવી હોય તો કોકો પાવડર કેડબરીનો જ લેવાનો। 200 ml કન્ડેન્સ્ડ મિલ્ક લેવાનું છે, એમાં 50 ગ્રામ બટર એડ કરશું। બટર આપણે ઘરનું બનેલું હોય એ લેવાનું છે અથવા તો ડેરીનું લેવાનું છે, અમલ નથી લેવાનું કારણ કે એ સ્વાદમાં ખારું હોય છે, તો આમાં ખારું માખણ ન ચાલે, એટલા માટે માખણ તમારે ઘરનું અથવા તો ડેરીએથી લેવાનું રહેશે। અને કોકો પાવડર છે અડધો કપ, એને પણ એડ કરી દઈશું, અને એની અંદર આપણે 1/4 કપ ખાંડ એડ કરશું। આને બધાને હવે આપણે મિક્સ કરી લેશું। આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે બધું। હવે આની અંદર આપણે 5 થી 7 નંગ કાજુ લીધા હતા અને 5 થી 7 નંગ બદામ લીધી હતી, એને આ રીતે ચોપિંગ કરી નાખ્યું છે, ક્રશ કરી નાખ્યું છે। હવે એને આપણે આની અંદર એડ કરી દઈશું અને એને પણ મિક્સ કરી લેશું। અને હવે આપણે આને સૂર્ય કુકરની અંદર મૂકી આવશું। મિત્રો, હવે સૂર્ય કુકરની અંદર આપણે 3 કલાક માટે ચોકલેટને મૂકી દઈશું અને દર કલાકે ચોકલેટને હલાવતા રહેશું। તમે જોઈ શકો છો કે આપણે સૂર્ય કુકરની અંદર ચોકલેટને મૂકી દીધી છે અને ઢાંકણું પણ બંધ કરી દીધું છે। તો હવે આપણે જોશું 1 કલાક બાદ। 1 કલાક બાદ ફરીથી આપણે ચોકલેટને હલાવી લેશું। આ રીતે દર કલાકે હલાવતી રહેવી પડે છે ચોકલેટને। અને મિત્રો, સૂર્ય કુકરની રસોઈ તાપમાન આધારિત હોય છે, એટલે હવે આપણે ફરી જોશું 1 કલાક બાદ। 1 કલાક બાદ ફરીથી આપણે ફરી ચોકલેટને હલાવી લેશું। મિત્રો, તમે જોઈ શકો છો કે આ આપણી ચોકલેટ બનવામાં કમ્પ્લીટ થતી આવે છે। તો હવે જોઈશું ફરીથી આપણે 1 કલાક બાદ। ફરી 1 કલાક બાદ આપણે ચોકલેટને ચેક કરી લઈએ, જો નહીં થઈ હોય તો હજી ફરી મૂકશું। પણ તમે જોઈ શકો છો કે આપણે ડબ્બાની અંદર આપણું ચોકલેટનું દ્રાવણ છે એ ચોટતું નથી અને એકદમ કઠણ થઈ ગયું છે। તો આ રીતે થાય એટલે આપણી ચોકલેટ થઈ ગઈ એમ સમજવાનું। તો હવે આપણે સૂર્ય કુકરની અંદરથી ચોકલેટને કાઢી લેશું। અને મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ડબ્બાની અંદર બિલકુલ ચોકલેટ ચોટતી નથી, એકદમ કઠણ થઈ ગયું છે। તો હવે આપણી ચોકલેટ યોગ્ય રીતે થઈ ગઈ છે। તો હવે આને આપણે 5 થી 10 મિનિટ ઠરવા દેશું। ત્યારબાદ આપણે ચોકલેટનું મોલ્ડ લેશું અને એની અંદર ચોકલેટને આપણે ઢાળી દેશું। ચોકલેટનું મોલ્ડ લઈ અને હવે આપણે ચોકલેટને એની અંદર ઢાળી દેશું। હવે મિત્રો, ચોકલેટના મોલ્ડની અંદર આપણે આ રીતે ચોકલેટને ઢાળી દેવાની છે અને મોલ્ડને ઓલરેડી ગ્રીસી કરી લેવાનું છે, એટલે કે ઘી ચોપડી દેવાનું છે થોડું, તાકે ચોકલેટ આપણે કાઢવામાં આસાની રહે। આ રીતે આપણે ચોકલેટ મોલ્ડની અંદર ચોકલેટને ભરી દેશું અને હવે આપણે એને મૂકી દેશું ફ્રીજની અંદર 2 કલાક માટે। તો ચાલો મૂકી દઈએ ફ્રીજની અંદર। તમે જોઈ રહ્યા છો કે આપણે ચોકલેટને ફ્રીજની અંદર મૂકી રહ્યા છીએ।
તો મિત્રો ચોકલેટને આપણે ફ્રીજની અંદર 2 કલાક માટે મૂકશું. ઓલરેડી સિલ્ક જેવી ચોકલેટો પણ ફ્રીજની અંદર જ રાખવી પડતી હોય છે. તો હવે જોઈશું આપણે 2 કલાક બાદ. 2 કલાક બાદ તમે આપણે જોઈ રહ્યા છીએ કે આપણી ચોકલેટ એકદમ પરફેક્ટ થઈ ગઈ છે જામીને. તો હવે આપણે ચોકલેટને એક પ્લેટની અંદર કાઢી લેશું. મોલ્ડની અંદરથી આ રીતે ચોકલેટને કાઢી લેવાની છે. ચોકલેટ મોલ્ડની અંદરથી તો તમે જોઈ શકો છો કે બહુ જ આસાનીથી આપણી ચોકલેટ નીકળી જાય છે મોલ્ડની અંદરથી. તો મિત્રો આપણી ચોકલેટ એકદમ પરફેક્ટ અને કમ્પ્લીટ થઈ છે. સરસ મજાની કેડબરી ડેરી મિલ્ક જેવી તમે જોઈ શકો છો કે ચોકલેટ આપણી એકદમ સરસ બની ગઈ છે. બજારની હોય એ રીતના ચોકલેટ બની છે અને ટેસ્ટ પણ ઓરિજિનલ કેડબરી ડેરી મિલ્ક જેવો થયો છે. તો મિત્રો તમે પણ આ રીતે ચોકલેટ બનાવી શકો છો, સૂર્ય કુકરની મદદથી નહીં તો પણ ચૂલે પણ આ જ રીતે બને છે. મેથડ સેમ હોય છે. તો હવે મિત્રો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.